नमस्कार। एकाउंटिंग थ्री में पागड़ी मूल्यांकन ए चैप्टर दाखला करिए तो जो है क्रमशः दाखला क्रम नंबर 8 अने अधिक नफा ने आधार पागड़ी की किंमत नक्की थाय अथवा तो पागड़ी की किंमत कई रीते नक्की कर सकते दाखला आछेली पद्धति छेलो आ दाखलो पहेला लईए छीए। हालो तो पहला दाखला की शुरुआत करता पहला पाका सरवैया पर एक नजर फेरवी अने विगतो जोई अने दाखला की शुरुआत करी। रामनाथ लिमिटेड 31/3/2003 ना रोज नु पाकु सरवैयु नीचे मुजब आप्यु छे। पाका सरवैया खास मूड़ी देवा बाजू नी विगत जोवानी पहला छेले घसारो फंड कई आप्यु छे ना घसारा फंड आपेलो नथी। थोड़ो पाकु सरवैयु आ दाखलामां अलग छे एटले खास ध्यान रखजो। पाका सरवैयानी अंदर तमने बीजू जवाबदारी बाजू नफा नुकसान खाता की बाकी बे आपेली छे। एक 4/2002 ना रोज नी बाकी एटले के आ जे आपो वर्ष ते वर्ष नी शुरुआत नी बाकी 4000 अने आ वर्ष 2003 पूरा थता वर्ष नो 50% करवेरा पहला एटले करवेरा कायदा अगाउ आ वर्ष नो तो 2,40,000 आपे छे। आ बहु विगत सरखी छे 2,40,000 कर पहला नो नफो तो मळ्यो तो आनी अंदर 50% आ वर्ष ना करवेरा नी जोगवाई बाकी छे एटले आ वर्षे देवानी अंदर 2,40,000 ने 1,20,000 करवेरा जोगवाई करवी पड़शे। हालो त्यार पछी सामेनी बाजु बे प्रकारना रोकाणो आपेला छे। एक प्रोविडेंट फंड सामे ए तो धंधाकीय कहेवाय अने बीजुं शिवम लिमिटेडना रोकाणो ए बिन धंधाकीय कहेवाय ध्यानमां लेवाता नथी। त्यार पछी आगळ जमीन मकाननी हालनी किंमत 3,42,500 જ્યારે બાકીની મિલકતો તેની ચોપડે જે કિંમત આપેલી છે તે જ લખવી। રામનાથ લિમિટેડ જે જાતનો ધંધો કરે છે તેના પર રોકાયેલી મૂડીનો અપેક્ષિત વળતરનો દર 12% રહે છે તો આપણો અપેક્ષિત વળતર દર સીધી રીતે આપી દીધો 12%। 50% કરવેરાની જોગવાઈ કર્યા પહેલા છેલ્લા 3 વર્ષ 31 માર્ચ ના રોજ જે પૂરું થાય તેનો 3 વર્ષનો નફો 2000 ના વર્ષ 1,80,000 2001 નો 1,90,000 2003 નો તમને કેટલો આપે સોરી 2002 નો 2,10,000 2003 માં તમને અહીંયા નથી આપેલ પાકા સરવૈયામાં આપેલું છે તો ત્યાંથી લેવાનો કેટલો આપેલો છે 2,40,000 રૂપિયા એ તમારો ત્યાંથી વાંધો। હવે આગળ ઉપરની વિગતો પરથી 4 વર્ષના 22 સરેરાશ નફાને આધારે કંપનીના અધિક નફાની 4 વર્ષની ખરીદી છેલ્લા 4 વર્ષનો 22 સરેરાશ નફાને આધારે પાગડીની કિંમત નક્કી કરો। આ માટે યોગ્ય ભાર નીચે પ્રમાણે પહેલા વર્ષને 2001 ને 2 2003 ને 3 સોરી 2002 ને 3 અને 2003 ને 4 ભાર આપો। હવે એટલી વિગત પરથી દાખલો હવે ઝડપથી ક્રમશઃ શરૂ કરીએ છીએ જ્યાં વિગત નવી છે એ સમજતા જશો। હાલો લખો તો મિલકતની ક્રમશઃ કિંમત પહેલું આપણે અધિક નફાને આધારે ક્રમ નંબર 1 રોકાયેલી ભૂમિ દાખલા ક્રમ નંબર 8 એમાં પહેલી વિગત કઈ લખાય મિલકત। હાલો એમાં પહેલી મિલકત હવાલામાં આપેલી છે જમીન મકાન કેટલાના આપેલા છે 3,42,500 3,42,500 ત્યાર પછી ક્રમશઃ આગળની મિલકતો પાકા સમયે પાગડી ન લખાય મશીનરી 4,40,000 લખો મશીનરી 4,40,000 રૂપિયા એ લખ્યું। ત્યાર પછી રોકાણોમાં પ્રોવિડન્ટ ફંડના રોકાણ ધંધાના કહેવાય પ્રોવિડન્ટ ફંડ સામેના રોકાણ 45,000 એ પેઢીના કહેવાય તેથી મિલકતમાં લખાશે
सीवम लिमिटेड अन्य पेढ़ी ना रोकाण लखाई गयु स्टॉक 230,000 लखाई छे 230,000 रुपया ए लखाशे अगर लेनी होती 50,000 लेनी होती रुपया 50,000 ए पण लखाशे आगळ देवादार देवादार 250,000 ए विगत लखी रोकड़ बैंक मिलकत के बारे में 24,000 रोकड़ पब्लिक बैंक रुपया 24,000 ये पण लखा छे अगाथी चुकवेल खर्च 7,000 चालू मिलकत के बारे तेथी मिलकत की कीमतों में लखा छे प्राथमिक खर्च लखा तो नहीं हाल मिलकत तो अहीं पूरी थई करो आपने आपे बधी ज मिलकतनो सरवाळो 14,08,500 14,08,500 रूपया हालो हवे आमांथी शुं बाद थाय तो के देवा देवा क्रमशः बाद करशु देवानी कोई किंमत आपणे इक्विटी शेर मूड़ी 3,00,000 प्रेफरेंस शेर मूड़ी छेले बाद थाय आगो सामान्य अनामत न बाद थाय अगाउना वर्षो एकत्रित नफो न बाद थाय 50% करवेराणी जोगवाई पहेलानो नफो चालू वर्षो 2,40,000 એટલે તમે કરવેરા ભર્યા નથી તેથી કરવેરા જોગવાઈ पचास टका लेके 1,20,000 करवेरा भरवा पड़े जे देव गणाय 12% ना डिबेंचर 12% ना डिबेंचर हालो तेनी 2,80,000 किंमत आवशे 1,00,000 अड लेनदार की किंमत 1,70,000 ए पण लखशे देवी हुंडी आरो देवी हुंडी 16,000 ए पण लखाशे प्रोविडेंट फंड कर्मचारी प्रत्येनु देव लखाशे 45,000 रूपया आगळ चुकवा बाकी खर्च 80 देव केवळ तेथी लखाशे रूपया 5,000 આ સિવાય કોઈ વિગત ખાસ આપણને આપવામાં આવી નથી તો કરો તો તેનો સરવાળો કુલ દેવા 1,2,3,4,5,6 વિગતનો સરવાળો કરીએ તો તમને મળે 6,36,000 રૂપિયા 6,36,000 રૂપિયા અહીંયા લખશો 6,36,000 રૂપિયા હાલ એ 14,08,500 માંથી બાદ કરશો તો 7,72,500 7,72,500 આ તમને જે નફો સોરી રોકાયેલી મૂડી મળી એમાંથી કઈ મૂડી બાદ કરવાની પ્રેફરન્સ શેર મૂડી હાલો પ્રેફરન્સ શેર મૂડી તમને પાકા સરવૈયામાં 2,50,000 આપી દે છે 2,50,000 રૂપિયા હાલ એ બાદ કરો એટલે ચોખ્ખી રોકાયેલી મૂડી જે આપણે જરૂર પડશે અપેક્ષિત નફાના હેતુ માટે એ મળશે 5,22,500 5,22,500 રૂપિયા તમને કઈ વિગત મળી ચોખ્ખી રોકાયેલી મૂડી કરો ગણતરી નંબર 2 અપેક્ષિત નફો અપેક્ષિત નફો બરાબર
अपेक्षित नफो बराबर शू करशो सूत्र रोकायेली मूड़ी गुणिया अपेक्षित नफानो दर। अपेक्षित नफानो दर रोकायेली मूड़ी 522,500 गुणिया आपड़ा जेवो ज धंधो करती पेली तमने केटला टका नफो आपे छे तो के 12% लेखे। हालो तो अहीं 522,500 गुणिया 12% 62,700 रुपया शुं मिल्युं अपेक्षित नफो। गणतरी नंबर 3 भारी सरेराश नफो दर वर्षे वधे छे। हालो ए दाखला विगतो प्रथम लईए। पहेलानो भारी सरेराश नफो शुं वर्ष आपणुं सूत्र शुं थाय तो के वर्ष नफो गुण्या भार बराबर भारी नफो। वर्ष 2001 2002 2003 विगत में आपी है नफा ने किंमत 1,80,000 1,90,000 1,80,000 गुणिया भार 1,90,000 गुणिया भार 2,10,000 गुणिया 3 अने छेल्ले वात करी छे पाका सर्वेयामां आपेलो छे 2,40,000 क्यांथी लावानो एनो भार 4 कुल भारनी किंमत 3,10,000। आ तो તેથી કરીએ ભારી સરેરાશ નફા માટે પહેલા કિંમતો મેળવી 1,80,000 ત્યાર પછી ક્રમશઃ કિંમત 1 પછી 1 કિંમત મેળવી 3,80,000 સોરી 3,80,000 હવે 2,10,000 गुणिया 3 6,30,000 2,40,000 गुणिया 4 9,60,000 हालो तो कुल 21,50,000 तुमने किंमत मळशे। तेथी भारी सरेराश नफो 21,50,000 छेदमां भार 10। भारी सरेराश नफानुं सूत्र कुल भारित नफो छेदमां भार ले 10। तेथी तेनो जवाब तमने मळशे 2,15,000 रूपया। हालो 2,15,000 रूपया तमने कयो नफो मळी गयो भारी सरेराश नफो। हवे वात ध्यान राखजो बधा ज वर्षनो नफो तमने जे कई आ नफो आपणे आपेलो हतो आ पत्रको गणीए तो पत्र जे कई नफो हतो ए करवेरा पहेलानो हतो। पहेली वस्तु तो कर 50% भरवा पड़े कीधुं छे 50% कर पहेलानो पाका समय आपी तो हवे ध्यान राखो रोकाणनो व्याज पहेला बाद करो के कर पछी50%
હાલો 50% લેખકરો કરવે 215000 107500 107500 રૂપિયા હાલો કરમાં 107500 કારણ કે આમાંથી આ વાત કરો કે અડધા સુધી કર બાદ 9 હવે ધ્યાન હવે તમારા રોકાણોનું વ્યાજ શિવમ લિમિટેડના ડિવેન્ચરનું વ્યાજ બાદ થાય વ્યાજ હવે ધ્યાન કર ભર્યા પછી જો વ્યાજ બાદ કરવાનું હોય તો 50% જ કરવાનું તમારા રોકાણો 80000 એના 12% લેખે ગયા 80000 ગુણ્યા 12% એટલે ખરેખર 9600 રૂપિયા વ્યાજ થાય 9600 સમજો આ 9600 આપો રોકાણોનું વ્યાજ થાય છે એમાંથી 50% તમે કર ભરી દીધા 50% તમે શું ભરી દીધા કર 50% કર હાલો તો તે 50% કર એટલે કઈ ગયા એટલે તમે 4800 રૂપિયાનો કર સરકારને ભરી દીધા તો હવે તમારી પાસે એ રોકાણોનું વ્યાજ હોય કે નહીં તમે જ્યારે કર ભરવા ગયા ત્યારે રોકાણોના વ્યાજ સહિત કર ભરી દીધો એટલે રોકાણોનું જે વ્યાજ મળ્યું છે એમાં કર ભરી દીધો તો હવે આપણી પાસે એ રોકાણોમાંથી 50% વ્યાજ લીધું હોય 4800 રૂપિયા એ તમારું રોકાણનું વ્યાજ થશે કરો 4800 રૂપિયા બાદ એટલે 1,02,700 રૂપિયા તમને મળશે 1,02,700 રૂપિયા ઈ તમને શું મળ્યું ડિવેન્ચરના વ્યાજ બાદ વ્યાજ બાદ 9 કરો હવે પ્રેફરન્સ શેર ડિવિડન્ડ પ્રેફરન્સ શેર મૂડી પાકા સરવૈયામાં જોવો તો 250000 10% એટલે 25000 રૂપિયા કરો માઇનસ 25000 હાલો 25000 તમારું વ્યાજ સોરી ડિવેન્ચરનું ડિવિડન્ડ પ્રેફરન્સ શેર ડિવિડન્ડ ચૂકવીએ એટલે રકમ કેટલી વધે 77700 રૂપિયા એ તમારો ચોખ્ખો વહેંચણી પાત્ર નફો મેળો ગણાય તમારા નફામાં કાંઈ ફેરફાર થતો નથી અહીંયા વધઘટ થતી હોય તો એને પણ ખાસ ધ્યાનમાં લેવાની જો કોઈ આવનાર સમયમાં આવકો વધુ થાય એમ હોય મકાન ધારો કે ભાડાનું હતું હવેથી માલિકીનું બની જાય તો ભાડું નહીં ચૂકવવું પડે તેથી નફો વધી જાય તો અહીંયા નફો વધારી દેવો ધારો કે મકાન અત્યાર સુધી તેની માલિકીનું હતું હવે તમારે ભાડે રાખવું પડશે તો ભાડું ચૂકવવું પડશે તો નફો ઘટશે તો આમાંથી બાદ કરવાનું આ વિગતો ખાસ ધ્યાનમાં રાખવાની પણ અહીંયા હજી એવી વિગત આવી નથી તમે જે દાખલા પ્રેક્ટિસ કરશો એમાં ક્યાંક મળશે હાલો ત્યાં ક્રમશઃ ગણતરી નંબર 4 અધિક નફો અધિક નફો બરાબર સૂત્ર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો સરેરાશ નફો 77700 અપેક્ષિત નફો 62700 તેથી અધિક નફાની ગણતરી કરીએ તો 15000 રૂપિયા તમને મળે છે હાલો 15000 રૂપિયા કરો છેલ્લી ગણતરી નંબર 5 પાડી હાલો સૂત્ર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષ અધિક નફો 15000 ગુણ્યા ખરીદીના વર્ષ તમને આપેલું છે 4 વર્ષની ખરીદીને આધારે પાઘડીની કિંમત નક્કી કરો તો 60000 રૂપિયા તમારી પાઘડીની કિંમત મળે છે હાલો તો આ દાખલો અહીંયા પૂરો આ પદ્ધતિના દાખલા પૂરા આગળના વિડીયોમાં આપણે કઈ પદ્ધતિ હજી બાકી છે મૂડીકૃત અથવા અધિક નફાને મૂડીકરણ કરવાનું ઈ દાખલા તમારા આગળના વિડીયોમાં આપણે સમજીશું આજે પૂરા રજા લઈએ છીએ ધન્યવાદ